કેમ છો મિત્રો? હું છું ડોક્ટર જીતન ઉદાસ, આસિસ્ટન્ટ પ્રોફેસર ઇન્સ્ટિટ્યૂટ ઓફ લેંગ્વેજ ટીચિંગ ઇંગ્લિશ મીડિયમ બીએડ કોલેજ રાજકોટ. અને આજે આપણે વાત કરવાના છીએ બીએડના અભ્યાસક્રમના એક અગત્યના મુદ્દા વિશે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના બીએડના અભ્યાસક્રમની અંદર CC3 વિષયની અંદર આવતો આ ટોપિક છે, જે છે આદર્શવાદ. વાદ શબ્દ એટલે કોઈ ચોક્કસ વિચારસરણી કે કોઈ ચોક્કસ સ્તરે એવું આપણે કરતા હોઈએ છીએ. ઇંગ્લિશમાં એને ઇઝમ કહીએ છીએ. લાઈક ગાંધીવાદ તો ગાંધીજીના ચોક્કસ સિદ્ધાંતોને અનુસરતી એક વિચારસરણી. તમે એમ કહો કે ભાઈ નાઝીવાદ, ફાસીવાદ, આ તો માણસ છે એ ગાંધીવાદી છે કે હિટલરવાદી છે, તો એક ચોક્કસ પ્રકારની વિચારસરણીને અનુસરે છે એવો ભાવ એમાંથી પ્રગટ થતો હોય છે. આદર્શવાદ એટલે આદર્શ પરિસ્થિતિ કે આદર્શ સ્થિતિને અનુસરતી એક વિચારસરણી, ઇંગ્લિશમાં જેને આઇડિયલિઝમ કહીએ છીએ. અને બીએડના અભ્યાસક્રમની અંદર જે અંતર્ગત મુદ્દાઓ છે એની આપણે ચર્ચા કરશું. જેમ કે આ મુદ્દાના અંતે આપણા જે લર્નિંગ આઉટકમ્સ છે, કયા કયા મુદ્દાઓ તમને આવડશે, તેની અંદર એના પ્રણેતાઓ કોણ છે, એની વિચારની મુખ્ય આધારશિલા શું છે, શિક્ષણના હેતુઓ શું છે, અભ્યાસક્રમ આદર્શવાદની દ્રષ્ટિએ શિક્ષણનો શું હોઈ શકે, એની શિક્ષણ પદ્ધતિઓ કઈ છે, શિક્ષકનું શું સ્થાન છે, શિસ્તનું શું પરિસ્થિતિ છે. તો આ બધા મુદ્દાઓની આપણે ચર્ચા કરીશું. લેટ અસ સ્ટાર્ટ વિથ ફર્સ્ટ થિંગ, ભાઈ કોણ છે એના પ્રણેતા. તો આદર્શવાદના પ્રણેતા ગણાય છે પ્લેટો. પ્લેટોએ આદર્શવાદને સૌથી વધારે છે એ લોકો સમક્ષ લઈ આવ્યા કે આદર્શવાદને ફોલો કરવાની વાત કરી. એમના પુસ્તકની અંદર પણ એમણે આદર્શવાદી વિચારસરણી રજૂ થાય છે ધ રિપબ્લિકની અંદર. ત્યારબાદ અન્ય વેસ્ટર્ન કે પશ્ચિમી થિંકર્સ જોઈએ, વિચારકો, તો એ થઈ જાય કોમેનિયસ છે, એમ જ પેસ્ટલઝી છે, હર્મન હોર્ન છે, પ્રોબેલ છે. અને આપણા પૂર્વીય વિચારધારકોની વાત કરીએ તો એની અંદર ફિલસૂફ કે તત્વજ્ઞાનીઓમાં ગાંધીજી આવશે, ટેગોર પણ, જે આમ તો પ્રકૃતિવાદનું એમનું મુખ્ય હિમાયત છે, પણ આદર્શવાદી પણ વિચારસરણી ખરી. ઉપરાંત વિવેકાનંદ આવશે. તો આ બધા છે એ આપણા પૂર્વીય જે ફિલસૂફો છે કે જેમણે આદર્શવાદની હિમાયત કરી છે, એના નામ છે. વિવેકાનંદ પણ આવશે, ગાંધીજી, ટાગોર, વિવેકાનંદ. ત્યારબાદ પ્રમુખ વિચાર આદર્શવાદનો શું છે, આદર્શવાદ કયા વિચારને કેન્દ્રિત છે. તો મુખ્ય વાત જ એની અંદર છે. આદર્શવાદ એવું કહે છે કે બ્રહ્મ સત્ય છે અને જગત મિથ્યા છે. જે આપણે જોઈએ છીએ, આપણી નજર સમક્ષ જે છે એ બધો એક ભ્રમ છે. સત્ય છે એ બ્રહ્મ છે, એ ઈશ્વરીય તત્વ છે. સ્પિરિચ્યુઅલિઝમની મુખ્યત્વે વાત છે, અધ્યાત્મની વાત છે. ધર્મ કે રિલિજિયન સુધી આને આપણે સંકુચિત ન રાખી શકીએ. સ્પિરિચ્યુઆલિટીની વાત, સ્પિરિચ્યુઆલિટી છે એ ધર્મ કરતા ખૂબ ઉપર છે. તો એ જ વિચારસરણીને અનુસરતો આ વાત છે. બ્રહ્મ સત્ય, જગત મિથ્યા. અથવા અન્ય શબ્દોમાં કહીએ તો મન છે એ જ વાસ્તવિક છે. ભૌતિક જગત જે આપણે જોઈએ છીએ, ભૌતિક પદાર્થો જે આપણે જોઈએ છીએ, એ બધા અવાસ્તવિક છે, એ સત્યથી દૂર છે. Plato has said it is twice removed from reality. So મન વાસ્તવિક છે, આપણો આત્મા છે એ વાસ્તવિક છે, નહીં કે આ બાહ્ય જગત કે બાહ્ય બાબતો. આદર્શવાદના મતે કેળવણીનું પ્રમુખ ધ્યેય, પ્રમુખ કાર્ય શું છે? તો કે ભાઈ કેળવણીનું મુખ્ય કામ જે છે, એજ્યુકેશનનું મુખ્ય કામ છે, એ સ્વતંત્ર પ્રતિભાનું ખેડાણ કરવાનું છે. એક ઇન્ડિપેન્ડન્ટ ફ્રી સોલ છે એ ડેવલપ કરવાનું છે. અને મનુષ્યનો અનંતની દિશામાં વિકાસ કરવાનો છે. અનંતની દિશા એટલે જેને આપણે કહીએ કે મોક્ષ તરફ, સાલ્વેશન, મુક્તિ તરફ. મુક્તિ એટલે આ બાહ્ય બંધનોમાંથી મુક્તિ. એટલે જ ક્યાંક ને ક્યાંક આદર્શવાદ છે એ આજના આ જે આપણે પ્રેગ્મેટિઝમનો જમાનો છે એવું કહીએ છીએ, વ્યવહારવાદના સમયમાં આદર્શવાદ ખૂબ જ આપણને હાંસિયા બારો દેખાતો હોય છે. કારણ કે ક્યાંય પણ એને આપણે કનેક્ટ કરી શકતા નથી, જોડી શકતા નથી. જે આદર્શવાદી માણસ છે આજના સમયમાં ચાલતો નથી એવું પણ આપણે કહેતા હોઈએ છીએ. કારણ કે અનંતની દિશામાંનો વિકાસ એ આજના શિક્ષણનું કે આજના આ વ્યવહારવાદી જગતનું ક્યાંય પણ ધ્યેય રહ્યો નથી, પણ આદર્શવાદ એમાં માને છે. આદર્શવાદના મતે કેળવણીનો અર્થ શું છે? તો કે કેળવણી છે એ મુખ અને ચેતન તથા શારીરિક અને માનસિક રીતે વિકસિત એવા માનવીય સતની ઈશ્વર સાથેના ઉચ્ચતમ સમાયોજનની અંતઃસ્તરીય પ્રક્રિયા છે. એજ્યુકેશન ઇઝ એન ઇનહરન્ટ પ્રોસેસ, અંદર ચાલતી પ્રોસેસ છે ઉચ્ચતમ સમાયોજનની. એટલે જેને આપણે કહીએ કે એક્સેલન્ટ એડજસ્ટમેન્ટની. કોની સાથે? તો કે ભાઈ
ડિવાઇન સાથે. કોની? તો કે ભાઈ માણસની અંદર જે એની આત્મા રહેલી છે, જે મુખ છે, ચેતન છે, ચેતન જીવંત છે, શારીરિક અને માનસિક રીતે પણ વિકસિત છે, એનું ઈશ્વર સાથેનું કનેક્શન, ગોડ સાથેનું કનેક્શન કરવાની જે વાત છે, જે નરસિંહ કે પહેલું ભલું થયું ભાંગી જળજાળ સુખેજી ભજશું શ્રી ગોપાળ. નરસિંહ મહેતાને કોઈ કીધું તમારા પત્ની અને બાળકોનું છે એ હવે નથી રહ્યા, તો એવું બોલે છે ભલું થયું ભાંગી જંજાળ સુખેથી ભજશું શ્રી ગોપાળ. તો આજના વ્યવહારવાદી માણસને ખૂબ જ ક્રૂર પ્રકારની આ વાત લાગે કે ભાઈ બાળકને પત્ની મરી ગઈ, બાળક મરી ગયા, આવું બોલે છે. પણ એ ત્યાં સ્પિરિચ્યુઅલિઝમ કનેક્ટ થાય છે, ઉચ્ચતમ સમાયોજનની વાત થાય છે. એ જ વાત કબીર કરે કે ભલા હુઆ મેરી મટકી ફૂટી, મેં તો પનિયા ભરન સે છૂટી. ભાઈ સારું થયું માટલું ફૂટ્યું તો પાણી તો ન ભરવું. હવે એ વાત છે બાહ્ય પાણી ભરવાની નથી. ઈશ્વર સાથેના જે ખરેખર આપણો જે માણસનો જે અવતાર પૃથ્વી પર છે એ શેની માટે છે? તો કે એ ઉચ્ચતમ સમાયોજન માટે છે. એ સમાયોજનને જે સાધે કે સાધવા માટે સક્ષમ બનાવે એ કેળવણી, એવું આદર્શવાદ માને છે. આદર્શવાદના મતે કેળવણીના ધ્યેયો ક્યાં હોઈ શકે? તો એનું જે પ્રમુખ કે મુખ્ય કે અંતિમ ધ્યેય છે એ આત્મ સાક્ષાત્કાર છે. Idealism's ultimate aim is self-realization. Know thyself. જે આપણા વેદો પણ કહે છે તમારી જાતને જાણો. Who am I? હું કોણ છું? અહમ બ્રહ્માસ્મિ, મુझ में શિવ હે, મુझ में ઈશ્વર, બધું જ મારી અંદર છે. એ અહીંયા ધ્યેય છે. આત્મ સાક્ષાત્કાર થઈ જવાની વાત છે, જે કબીરના અન્ય એક દોહા કે ચોપાઈમાં પણ જોવા મળે કે મૂકો કહા ઢૂંઢે રે બંદે, મેં તો તેરે પાસ મેં, ના મેં મસ્જિદ ના મેં મંદિર ના કાબા કૈલાસ મેં. હું તારી અંદર જ છું. તો એ આત્મ સાક્ષાત્કારનો જે ધ્યેય છે એ કેળવણીનું અંતિમ ધ્યેય છે. પણ શિક્ષણની દ્રષ્ટિએ સૌથી પ્રથમ વાત એમાં શારીરિક સ્વાસ્થ્ય આવશે, કારણ કે ફિઝિકલી ફિટ હશો તો જ બીજા બધા ધ્યેયો સિદ્ધ થાય. ત્યારબાદ આર્થિક સ્વાવલંબન પણ એક ધ્યેય છે. શારીરિક સ્વસ્થ હો તો તમે તમારું ગુજરાન ચલાવી શકો, અને ગુજરાન ચલાવશો, આર્થિક રીતે સ્વાવલંબી હશો તો સૃષ્ટિનું જ્ઞાન થશે, દુનિયા ફરી શકશો. દુનિયા ફરશો, લોકોને જોશો તો મૂલ્ય પરખ થશે, અને મૂલ્યોને પારખશો તો આપણું ચારિત્ર નિર્માણ પામશે. ચરિત્ર જો સારું હશે તો જ આપણે ઈશ્વરની ઉપાસના કે અંતિમ સત્યની ઉપાસના કરી શકશું. તો આ એના ધ્યેયો છે: શારીરિક સ્વાસ્થ્ય, આર્થિક સ્વાવલંબન, સૃષ્ટિ જ્ઞાન, મૂલ્ય પરખ, ચારિત્ર નિર્માણ અને ઉપાસના. અભ્યાસક્રમની વાત કરીએ તો આદર્શવાદના મતે અભ્યાસક્રમનો વિષય સત્વતઃ અને મૂળતઃ કલા જ હોઈ શકે. આર્ટ્સ, લિટરેચર, હ્યુમેનિટીઝ, આની જ વાત કરી છે. કલાને મુખ્ય ધ્યેય, પ્રમુખ મહત્વ આપ્યું છે. અને એથી સરસ આ બીજી લાઈનમાં તમને સ્પષ્ટ થાય કે જે વિષયથી સર્જનાત્મક સ્વનો વિકાસ શક્ય હોય તે વિષય અભ્યાસ માટે છે. આપણી અંદર જે સર્જનાત્મકતા પડેલી છે એનો વિકાસ થાય. પ્રથમથી જ રહેલી પૂર્ણતાનું જે પ્રકટીકરણ કરાવી શકે, આપણી અંદર અરીસો આપણને દેખાડી શકે, અંદરના કમાડ ઉઘાડી શકે, એ જ સાચો વિષય છે, એ જ શીખવાની જરૂર છે એવું કહે છે. છતાંય વિષયો જોઈએ આપણે તો એનો અભ્યાસક્રમનો આધાર પ્રથમ શારીરિક પ્રવૃત્તિઓ ઉપર છે. શરીર વિજ્ઞાન, આરોગ્ય શાસ્ત્ર, પંચેન્દ્રિયોનું કૌશલ્ય, 5 સેન્સીસ, ધંધાકીય વિષયો, અને ત્યારબાદ અધ્યાત્મ તરફ જવાની વાત છે, જેની અંદર ભાષા, શિક્ષણ, ગણિત, વિજ્ઞાન, સમાજ વિદ્યા, તત્વજ્ઞાન, નીતિશાસ્ત્ર, સૌંદર્ય અને કલા, આ બધા વિષયો ત્યાં ભણવાના થાય. તો શારીરિક પ્રવૃત્તિઓ અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓ આ બે એના અભ્યાસક્રમના આધાર છે. કારણ કે અધ્યાત્મને પામવા માટે ભાષા જ્ઞાન હોવું, બે સહજ વિજ્ઞાન, શરીર વિજ્ઞાન, આરોગ્ય શાસ્ત્રને જાણવું, સમાજ વિદ્યા જાણવી, તત્વજ્ઞાનને જાણવું, નીતિ જાણવી, કલા, સૌંદર્ય જાણવું, એ અગત્યનું છે એવું માને છે. ત્યારબાદ શિક્ષણ પદ્ધતિની વાત કરીએ તો આની મુખ્ય એક જ પદ્ધતિ છે: શ્રવણ, મનન અને નિધિધ્યાસન. ક્લાસિકલ પરંપરાગત વિચારસરણીમાં માનતો વાદ હોય એ જે જૂની આપણી એન્શિયન્ટ પરંપરા હતી કે ગુરુ છે એ શ્રવણ બોલે એટલે શિષ્યો શ્રવણ કરે, ત્યારબાદ એનું મનન કરે અને અંતે એ નિધિધ્યાસિત થાય. જરા થોડું એને આપણી વ્યવહારિક લેમેનની ભાષામાં સમજીએ, શ્રવણ એટલે થઈ જશે સાંભળવું, એટલે શિષ્યો ગુરુના મુખે સાંભળે જે કોઈ શિક્ષણના પાઠ છે. ત્યારબાદ એ એકાંતમાં એનું મનન કરે એટલે વિચારણા, અને વિચારણાના અંતે જો કોઈ પ્રશ્ન ન ઉપસ્થિત થાય તો નિધિધ્યાસનનું જે આ સ્તર છે એ એમને પ્રાપ્ત થાય, આત્મસાત કરે. જો ન આ પામે, વિચારણામાં કંઈ પણ અડચણ બને તો ફરીથી ગુરુનો સંપર્ક કરી અને નિધિધ્યાસન સુધી પહોંચી શકે. સો શિક્ષણ પદ્ધતિમાં, અને આમ તમે જુઓ બેઝિક મેથડ તો લેક્ચર મેથડ છે, પ્રશ્ન જવાબ
પરંપરા, લેક્ચર મેથડ, ક્વેશ્ચન આન્સર સેશન, ડિસ્કશન, ચર્ચા વિચારણા, ડિબેટ, આ બધી અને શિક્ષણ પદ્ધતિઓ હતી. પણ મૂળતઃ શ્રવણ, મનન, નિધિધ્યાસન પર ભાર મુકાયો છે. વર્ગ શિક્ષણની પદ્ધતિ તરીકે પ્રભાવી કથન, ચર્ચા, સ્વાધ્યાય યોગ્ય ગણાવવામાં આવ્યા છે શિક્ષણ પદ્ધતિ તરીકે. શિક્ષકનું સ્થાન જોઈએ તો મહત્વનું ગુરુવર્ય. શિક્ષક છે ગુરુ છે, જ્ઞાનનો ભંડાર છે, અને શિક્ષક પોતે જ એટલો શીલવાન, ચારિત્ર્યવાન હોય કે એ વિદ્યાર્થીઓમાં શ્રેષ્ઠ ગુણો વિકસાવી શકે. પોતે જ એક મોડેલ બનીને એમની સામે જાય. એટલે એનામાં શિક્ષકની અંદર તમામ ઉચ્ચ ગુણો, ઉચ્ચ મૂલ્યો, નૈતિક મૂલ્યો છે એ પૂર્વેથી જ રહેલા હોય એવું અપેક્ષિત છે, અને હશે તો જ એ વિદ્યાર્થીની અંદર એ વિકસિત કરી શકશે. તો શિક્ષકનું ધ્યાન અત્યંત અગત્યનું છે. અન્ય કોઈ જે 3 વિચારધારાઓ તમે ભણવાના છો, વાસ્તવવાદ, પ્રકૃતિવાદ, વ્યવહારવાદ, એમાં શિક્ષકનું આટલું ઉદાત્ત સ્થાન ક્યાંય પણ નથી. શિસ્તની વાત કરીએ તો કડક અને પ્રભાવશાળી શિસ્તમાં માને છે. આંતરિક અને બાહ્ય બંને પ્રકારના કંટ્રોલ, રોક પર માને છે કે તમે તમારા મનને, તમારા શરીરને છે એની ઉપર તમારો કાબુ હોવો જ જોઈએ. એટલે કડક અને પ્રભાવશાળી શિસ્તની અંદર માનતો આ વાત છે. તો આટલી બાબતો તમને બીએડમાં આગળ જતા તમારી પરીક્ષામાં, એ ઉપરાંત ટેટ કે ટાટની પરીક્ષા આપતા હો, સીટેટની પરીક્ષા આપતા હશો, નેટ, જીસેટ જેવી પરીક્ષાઓ આપતા હશો, એમએડ કરતા હશો, તો પણ તમારા અભ્યાસક્રમમાં ક્યાંક ને ક્યાંક શિક્ષણની તત્વજ્ઞાન જ્યાં ત્યાં ભણાવતા હશો, ત્યાં તમને આશા રાખું છું કે આ વિડીયો લાગશે. ખૂબ ખૂબ આભાર આપ સૌનો. આપને જો વિડીયો પસંદ પડે તો જુઓ, ફરીને જુઓ, આત્મસાત થાય, નિધિધ્યાસિત થાય ત્યાં સુધી જુઓ, અને મિત્રોમાં શેર કરો જેથી કરીને તે પણ જોઈ શકે. શેરિંગ ઇઝ કેરિંગ. રિમેમ્બર ધેટ. થેન્ક યુ.